ઉકાળા લાવે છે. હવે અમે લોકો ક્વિઝ પ્રેઝન્ટ કરવાના છે. વગર દોડે વાતો કરે, સોના પાડે ફોટા, ગીત સંભળાવે, પ્રસંગ બતાવે, વાપરે નાના મોટા. જેને આ પ્રશ્નનો જવાબ ખબર હોય એ હાથ ઉપર કરે. હું પ્રશ્નનો જવાબ દેવા આવું છું. મોબાઈલ. સાચો જવાબ. કાળો છે પણ કાગ નહીં, વરમાં પેસે ઉંદર નહીં, વૃક્ષ ચડે વાનર નહીં, ચાર પગ પણ દોર નહીં. બધા હાથ ઉપર કરે. હું પ્રશ્ન પૂછવા આવું છું. કોઈને જવાબ નથી ખબર? કોઈને નથી ખબર? જવાબ છે મંકડો. Thank you. ત્રણ અક્ષરનું મારું નામ લખવા માટે અવકર, છેલ્લો અક્ષર કાપો તો કાગડો બનું. કોને જવાબ ખબર છે? હાથ ઉપર કરે. કાગળ. સાચો જવાબ. આંખો ઉપર વસતા ને સૌને રાખે હસતા, દૂર નજીકનું જોઈ લઈને કદા પણ પાછળ ના ખસતા. જેને આવડે હાથ પ્લીઝ ઉપર કરો. સ્માર્ટ. સાચું જવાબ. થેન્ક યુ. Moving forward, we are going to have an entertaining performance related to one of our units under the TDT where we are in place and time. So put your hands together for a magical performance.